નમસ્કાર, પ્રોપર્ટી ગુરુમાં આપનું સ્વાગત છે। પ્રોપર્ટીને લગતી તમામ જાણકારી આપના સુધી પહોંચાડતો શો એટલે કે પ્રોપર્ટી ગુરુ, અને આજે આપને ઉપયોગી એવી માહિતી સાથે હાજર છે હું નિશા। આજે આજના એપિસોડમાં આપણે ચર્ચા કરીશું રીટ્સ વિશે, કારણ કે અત્યારે તમે ઘણા બધા ખબરોમાં સાંભળ્યું હશે કે અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટીઝ છે, એમાં હવે રીટ્સ અને 20% છૂટ આપી દેવામાં આવી છે। શું છે રીટ્સ, એના પર આપણે ચર્ચા કરીશું। કોને કામ આવશે, કોને ઉપયોગી થશે, એના પર આપણે ચર્ચા કરીશું। અને ચર્ચામાં આપણી સાથે જોડાઈ રહ્યા છે Easy2ownના ડિરેક્ટર પરેશ કારિયા। પરેશજી, સ્વાગત છે આપનું। જો રીટ્સ અત્યારે ખબરોમાં આવી રહ્યું છે, લગભગ પાછલા 6 મહિનાથી બજેટથી પણ આપણે જોઈ રહ્યા છે ઘણા બધા પ્રાવધાન રીટ્સ માટે કરવામાં આવ્યા છે। એકચ્યુઅલ આ રીટ્સ જે છે એ વિદેશોમાં ખાસું પોપ્યુલર છે, પણ કદાચ ભારતીયો માટે એટલું અવેર નથી ભારતીયો એટલા। તો શું છે રીટ્સ, પહેલાં તો એ હું જાણવા માંગીશ। જો રીટ્સની ડિસ્કશન ઘણા વખતથી આપણે અહીંયા થઈ રહી છે, લગભગ 3 વર્ષથી આપણે સાંભળવામાં આવે છે કે રીટ્સ ઇન્ડિયામાં આવશે, અને હવે આપણને ફાઇનલી લાગી રહ્યું છે દેર આર સમ ટેકનિકલ ઇશ્યુઝ, એની લીધે લોન્ચ નહોતું થઈ શકતું, ને હવે રિસન્ટ બજેટમાં ઘણી બધી ક્લેરિફિકેશન્સ આવી છે રીટ્સને લઈને। તો એ જોતાં લાગે છે કે રીટ્સ વિલ નાઉ બીકમ અ રિયાલિટી ઇન ઇન્ડિયા। તો આપણે ઇટ ઇઝ ઓફકોર્સ રીટ્સ ઇઝ એકચ્યુઅલી એન ઇન્વેસ્ટમેન્ટ વ્હીકલ છે, એના થ્રુ ઇન્વેસ્ટમેન્ટ આપણે રિયલ એસ્ટેટમાં કરી શકાય છે। આ કોન્સેપ્ટ બહુ જ પોપ્યુલર છે ઓવરસીઝમાં, ખાસ તરીકે યુએસ અને સિંગાપોર માર્કેટમાં ઇટ ઇઝ વેરી પોપ્યુલર। તો લેટ અસ અન્ડરસ્ટેન્ડ હાઉ આ રીટ્સ એકચ્યુઅલી છે શું। ઇટ્સ સમથિંગ સિમિલર ટુ આ મ્યુચ્યુઅલ ફંડ। મ્યુચ્યુઅલ ફંડમાં કેમ ઇન્વેસ્ટર્સ પૂલ કરીને રિસોર્સિસ ઇન્વેસ્ટ કરે, એન્ડ દેન યુ હેવ ફંડ મેનેજર્સ જે ડ્યુ ડિલિજન્સ રિસર્ચ કરીને સ્ટોક્સમાં ઇન્વેસ્ટ કરે। On the similar lines, REITsમાં બી ઇન્વેસ્ટર્સ, ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર્સ as well as રિટેલ ઇન્વેસ્ટર્સ, એ લોકો સ્મોલ અમાઉન્ટ કે લાર્જ અમાઉન્ટ કોન્ટ્રીબ્યુટ કરીને એક પૂલ ભેગું કરે, અને દેર આર ફંડ મેનેજર્સ કે રીટ્સના મેનેજર્સ હોય, એ આ મનીને ડિફરન્ટ પ્રોજેક્ટ્સમાં ઇન્વેસ્ટ કરે। આ ઇન્વેસ્ટમેન્ટ ક્યાં થઈ રહી છે? એઝ પર ધ એક્ઝિસ્ટિંગ ગાઈડલાઇન્સ રીટ્સનું વધારે પડતું ઇન્વેસ્ટમેન્ટ થશે ઇન્કમ અર્નિંગ એસેટ્સમાં। ઇન્કમ અર્નિંગ એટલે એ ટાઈપની પ્રોપર્ટી જ્યાંથી એ લોકોને રેન્ટલ ઇન્કમ થાય। તો ફોકસ ઇઝ બેસિકલી ટુ અર્ન રેગ્યુલર ઇન્કમ ફ્રોમ ધ ઇન્વેસ્ટમેન્ટ્સ। ઓકે, એટલે અત્યાર સુધી આપણે જ્યારે રોકાણ કરવા માટે કોઈ સાધન ગોતતા હતા તો કાં તો ફિક્સ ડિપોઝિટ આવે, કાં તો આપણે જોઈએ કે મ્યુચ્યુઅલ ફંડ આવે, કાં તો શેર માર્કેટ। આ એક સંસ્થા આપણને દેખાઈ રહી છે કે હવે નવું એટલે કે રિયલ એસ્ટેટ ઇન્વેસ્ટમેન્ટ ટ્રસ્ટ એટલે કે રીટ્સ, જેની અત્યારે ઘોષણા કરવામાં આવી છે। તો એના જે નિયમો હતા એ અત્યાર સુધી એટલા ચોખવટ ભર્યા નહોતા। આ બજેટમાં આપણે કહી શકીએ કે આ વર્ષના બજેટમાં ઘણા નિયમો હળવા કરવામાં આવ્યા છે। એટલે કે હું એક રોકાણકાર છું, નાના રોકાણકારો કદાચ આમાં પાર્ટિસિપેટ નહીં કરી શકે, મોટા રોકાણકારો કદાચ એમાં રોકાણ કરી શકશે। જો એક રોકાણકાર છું અને હવે જો એક ડેવલપર છે, સમજો એક્સ ડેવલપર છે, એમણે જો રીટ્સ બહાર પાડી, શું એ રીટ્સ બહાર પાડશે કે કોઈ ઇન્વેસ્ટમેન્ટ મેનેજર રીટ્સ બહાર પાડશે, ને હું કઈ રીતે એમાં પૈસા રોકી શકીશ? જો આમાં સ્ટ્રક્ચર એવું હશે ને કે દેર વિલ બી અ રીટ્સ મેનેજર, દેર વિલ બી અ ફંડ મેનેજર, જેમ ફંડ હાઉસ હોય એવી રીતે દેર વિલ બી અ ફંડ જે ફંડ લોન્ચ કરશે અને પૈસા કલેક્ટ કરશે। આમાંથી પૈસા આવશે જ વધારે કરતાં ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર્સ, સ્પેશલી ઓવરસીઝ ઇન્વેસ્ટર્સ જે છે, લોંગ ટર્મ ઇન્વેસ્ટર્સ, પેન્શન ફંડ કે ફોરેન ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર્સ, આ ટાઈપના લોંગ ટર્મ ઇન્વેસ્ટર્સ હશે, એ લોકો ઇન્વેસ્ટ કરશે, ને અહીંયા લોકલી આપણા રિટેલ ઇન્વેસ્ટર્સ બી ઇન્વેસ્ટ કરશે। અને પછી એ પૈસા ડેવલપર્સની જે પ્રોપર્ટી છે, રેડી પ્રોપર્ટી વિચ ઇઝ અર્નિંગ રેન્ટલ ઇન્કમ, કેમ કે રીટ્સમાં એક ડાયરેક્શન વેરી ક્લિયર છે, 80% ઓફ ધ મની હેઝ ટુ બી ઇન્વેસ્ટેડ ઇન રેડી પ્રોપર્ટી વિચ આર અર્નિંગ રેન્ટલ ઇન્કમ। તો આ રેન્ટલ ઇન્કમ જે અર્ન કરે છે એ પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ થશે। બીજું એક ગાઈડલાઇન છે, રૂલ છે રીટનું, એ છે કે જે બી ઇન્કો કેશ ફ્લો આવે, જે બી રેન્ટલ ઇન્કમ એ લોકોને આવે, આઈધર રેન્ટલ ઇન્કમ ઓર ફ્રોમ ધ સેલ ઓફ પ્રોપર્ટી, 90% ઓફ ઇટ હેઝ ટુ બી ડિસ્ટ્રીબ્યુટેડ ટુ ધ ઇન્વેસ્ટર્સ। ઓકે, એટલે તમારું કહેવું છે કે આ જો રેન્ટલ ઇન્કમ જ્યાંથી આવે છે એવી પ્રોપર્ટીમાં જ રીટ્સ બનશે। જેમ કે આપણે શોપિંગ મોલ્સ જોઈ શકીએ છીએ, કાં તો રેસિડેન્શિયલ જોઈ શકીએ છીએ, એના સિવાય કોઈ પ્રોપર્ટી આમાં કવર થાય છે? રેસિડેન્શિયલના ચાન્સીસ બહુ ઓછા છે આમાં, કેમ કે આપણે જોઈએ તો રેસિડેન્શિયલમાં પ્રોપર્ટીમાં રેન્ટલ ઇન્કમ 2%થી 3% છે। તો વધારે પડતી આ ઇન્વેસ્ટમેન્ટ થશે કમર્શિયલ પ્રોપર્ટીમાં, ઓફિસ સ્પેસમાં, રિટેલ સ્પેસમાં, હોટેલ્સ, કાં તો આ ટાઈપની એસેટ્સમાં જ્યાં તમને અબાઉટ 8 to 9% કાઇન્ડ ઓફ રેન્ટલ ઇન્કમ મળી શકે છે। ઓકે, એટલે તમારું કહેવું છે કે જે ખાસ કરીને જ્યાં ઓફિસીસ છે
કે જ્યાં શોપિંગ મોલ્સ છે એવી જગ્યાઓ ઉપર રીટ્સ કામ કરશે, પણ એમાં મહત્વનું એમ છે કે ડેવલપરની પોતાની જગ્યા હોવી જોઈએ, એણે એટલે કહી શકાય કે વેચી ના દેવી જોઈએ એવું હોવું જોઈએ. કઈ રીતનું કામ કરશે કે પોતાનું, એટલે અગર હું ડેવલપર છું ને મારા પાસે આ બધી જે દુકાનો છે એ મેં રેન્ટ પર આપેલી છે તો જ હું રીટ્સ કરી શકીશ? એક્ઝેક્ટલી. એટલે ડેવલપર્સ માટે આ બહુ જ ફાયદો છે. આપણે જાણી રહ્યા છીએ કે અત્યારે ડેવલપર્સની પાસે ફંડની ઇસ્યુ છે, લિક્વિડિટીનો ઇસ્યુ છે, ને આ એક વેરી ગુડ સોર્સ છે એ ટાઈપના ડેવલપર્સ જેમની પાસે રેડી પ્રોપર્ટી છે. આપણે જોયું છે કે જે વધારે પડતા જે ટોપના ડેવલપર્સ હોય છે એ કમર્શિયલ પ્રોપર્ટી રેન્ટ ઉપર આપે છે, વેચતા નથી. તો હવે દે વિલ બી એબલ ટુ અનલોક ધીસ પ્રોપર્ટી. એ લોકો રીટ્સને વેચી શકશે આ પ્રોપર્ટી અને લિક્વિડિટી ઊભી કરી શકશે. સો ડેવલપર્સને તો આના થ્રુ બહુ જ ફાયદો થવાનો છે અને લિક્વિડિટી આવશે વિચ દે કેન યુઝ ફોર ન્યૂ પ્રોજેક્ટ્સ. ઓકે, એટલે આપણે કહીએ કે આ જે પૈસા આવશે એ ડેવલપર પોતાના પ્રોજેક્ટને પૂરા કરવા માટે અથવા કોઈક બીજા કારણોથી ઉપયોગ કરી શકશે, પણ શું જે રિટર્ન હોય છે, આપણે જે રિટર્નની અપેક્ષા રાખીએ અગર કોઈ રોકાણ કરતા હોઈએ તો એ રિટર્ન કઈ રીતનું મળશે? એટલે જો સમજો મેં અમુક મોટી કિંમત એમાં નાખી છે રીટ્સમાં, મને રિટર્ન કઈ હિસાબે મળશે? જો રિટર્ન આમાં આપણે જોઈએ બે લેવલ ઉપર. રીટ્સમાં રીટને જે ફંડ છે એને રિટર્ન કેવી રીતે મળશે? એને રિટર્ન બે તરીકે મળશે. એક તો રેગ્યુલર રેન્ટલ ઇન્કમ જે આ પ્રોપર્ટીમાંથી આવશે, જે ટેનન્ટ પાસેથી આવશે એ રીટ્સમાં જશે. બીજું, જ્યારે બી આ પ્રોપર્ટી વેચશે ત્યારે એમને કેપિટલ ગેઇન્સ થશે. તો આ બે તરીકેથી એ લોકોને ઇન્કમ મળશે. એટલે જેમ કે આપણે જે જોયું છે કે આમાં 90% ઓફ ધ ઇન્કમ વિચ દે અર્ન દે હેવ ટુ ડિસ્ટ્રીબ્યુટ. તો આ ડિસ્ટ્રીબ્યુટ થશે ઇન્વેસ્ટર્સને by way of dividend. So this is dividend is one source of income for investors. Second source of income for investors is એ લોકો જ્યારે તમે રીટ્સમાં ઇન્વેસ્ટ કરો ત્યારે તમને રીટ્સના યુનિટ્સ મળશે. જસ્ટ લાઈક મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરે તો આપણને યુનિટ્સ મળે. તો આ રીટ્સની લિસ્ટેડ હશે તો લિસ્ટેડ વેલ્યુ ઉપર જશે ને તમે જે પ્રાઇસથી બાય કર્યા છે, ઇન્વેસ્ટ કર્યા છે રીટ્સમાં, એનાથી હાયર પ્રાઇસ પર તમે સેલ કરશો એ યુનિટ્સ, જ્યારે એની વેલ્યુ વધારે હશે તો તમને કેપિટલ ગેઇન્સ થ્રુ ઇન્કમ થશે. એટલે કહી શકાય કે રોકાણમાં તો રિસ્ક છે પણ રિટર્નમાં પણ રિસ્ક છે? રિસ્ક જોવા જાય તો આમાં છે ને ઘણી ઓછી છે કમ્પેર ટુ અધર ફોર્મ ઓફ ઇન્વેસ્ટમેન્ટ્સ. કેમ કે આમાં જે પ્રોપર્ટીમાં જે ઇન્વેસ્ટ કરશે એ એ ગ્રેડ કમર્શિયલ પ્રોપર્ટી હશે વિચ વિલ બી લેટ આઉટ ટુ ટોપ કાઇન્ડ ઓફ કોર્પોરેટ્સ. તો મોટા કોર્પોરેટ્સ પાસેથી તમને અશ્યોર્ડ રેન્ટલ ઇન્કમ, મોર ઓર લેસ અશ્યોર્ડ ઇન્કમ, રેન્ટલ ઇન્કમ હશે. એટલે તમારી રિસ્ક તો બહુ જ ઓછી હશે બિકોઝ વન ઇઝ યુ હેવ એન અંડરલાઇંગ એસેટ. ઇટ્સ નોટ અ પેપર કાઇન્ડ ઓફ ઇન્વેસ્ટમેન્ટ. તમારે રિયલ ફિઝિકલ એસેટ છે અને તમે એ ગમે ત્યારે લિક્વિડેટ કરી શકો છો. બીજું, રેન્ટલ ઇન્કમ ઇઝ ઓલ્સો મોર ઓર લેસ એનો ફ્લો વિલ બી મોર ઓર લેસ અશ્યોર્ડ. તો આપણે કહી શકીએ કે આમાં રિસ્ક ઇઝ લિમિટેડ બટ એટ ધ સેમ ટાઈમ રિટર્ન બી આમાં લિમિટેડ હશે. કેમ કે ટિપિકલી આપણે જોઈએ રેન્ટલ પ્રોપર્ટીમાં, કમર્શિયલ પ્રોપર્ટીમાં રેન્ટલ ઇન્કમ ઇઝ અબાઉટ 7 to 8%. ક્યારેક તમને 9% બી મળી જાય બટ ઓન એન એવરેજ ઇટ ઇઝ યુ કેન સે અબાઉટ 8%. આમાં તમે એડ કરો કે ચલો પ્રોપર્ટીની વેલ્યુ વધીને થોડું કેપિટલ ગેઇન્સ બી થયું તો ઓન એન એવરેજ યુ કેન એક્સપેક્ટ રીટ કેન એક્સપેક્ટ અ રિટર્ન ઓફ અરાઉન્ડ 10%. એમાંથી આપણે રીટના જે મેનેજમેન્ટને ફીસ કાઢીને ડિડક્ટ કરીએ બધા એક્સપેન્સીસ તો ઇન્વેસ્ટર્સ કેન એક્સપેક્ટ અ રિટર્ન ઓફ અબાઉટ 7 to 8% ફ્રોમ અ રીટ ઇન્વેસ્ટમેન્ટ. ઓકે, એટલે એક તમારી પાસે રોકાણ માટે ઓપ્શન બની રહે છે કે તમે ફિક્સ ડિપોઝિટ હોય, મ્યુચ્યુઅલ ફંડ હોય, એના સિવાય પણ તમે 7 થી 8% રિટર્ન હવે મેળવી શકો છો. લગભગ આ જ એક રિટર્નની રેશિયો લગભગ તમને ફિક્સ ડિપોઝિટ કે મ્યુચ્યુઅલ ફંડમાં મળતા હોય છે. પણ જે રીતે આપણે આ બધા રોકાણની જોઈએ તો એક ફિક્સ મર્યાદા હોય છે, 1-1.5 વર્ષ માટે, 2 વર્ષ માટે. રીટ્સમાં એવી કોઈ સમય મર્યાદા છે કે આટલો વખત માટે આ રોકાણ કરી શકાય ને એટલા વખતમાં વળતર મળી જવું જોઈએ? રીટ્સમાં એવું અત્યારે તો કંઈ રેગ્યુલેશન નથી કે તમારે રાખવું પડે બટ ઇટ ઇઝ ઓલવેઝ એડવાઇઝેબલ. રીટ્સ ઇઝ અ લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ. જેમ કે આપણે જોયું કે રેન્ટલ ઇન્કમ 7-8% જ આપણને મળશે આમાંથી બટ કેપિટલ એપ્રિસિએશન જે પ્રોપર્ટીનું થશે દેટ વિલ હેપન ઓવર અ લોંગ પીરિયડ ઓફ ટાઈમ. તો તમે લોંગ ટર્મ પીરિયડ માટે 7 years, 8 years માટે આમાં ઇન્વેસ્ટેડ રહેશો સો યુ વિલ ગેટ સેફ as well as maybe slightly higher returns. લાંબા ગાળા સુધી રહીએ તો કેટલો 20-25 વર્ષનો સમયગાળો? અબાઉટ 8 years, 10 yearsનું તમે ઇન્વેસ્ટમેન્ટ કરો તો તમને ડબલ ડિજિટમાં રિટર્ન મળી શકે છે આમાં. કેમ કે જે પ્રોપર્ટીમાં એ લોકો ઇન્વેસ્ટ કરશે એનું કેપિટલ એપ્રિસિએશન તો થવાનું જ છે. તો એનું બેનિફિટ ઓવર ધ પીરિયડ ઓફ ટાઈમ તમને મળશે. અને બીજું જ એક ઇમ્પોર્ટન્ટ થિંગ અબાઉટ રીટ્સ, અત્યાર સુધી કમર્શિયલ પ્રોપર્ટીમાં રિટેલ ઇન્વેસ્ટર્સ ઇન્વેસ્ટ નથી કરી શકતા બિકોઝ કમર્શિયલ પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માટે તમને યુ નીડ અ હ્યુજ અમાઉન્ટ. ઓફિસ સ્પેસ તમને ગ્રેડ એ જે મલ્ટીનેશનલ એ ઓક્યુપાય કરી હોય એવી કરવું હોય તો તમને કરોડોમાં પૈસા જુએ છે.
નાઉ થ્રુ ધીસ મિકેનિઝમ even by investing a small amount like 2 lakhs, you can get an exposure to commercial property અને એમાંથી રિટર્ન તમને મળી શકે છે. તો તમારે ડાયવર્સિફાઈ કરવો હોય તમારો પોર્ટફોલિયો, ફ્રોમ ધેટ પોઈન્ટ ઓફ વ્યૂ ધીસ ઇઝ અ વેરી ગુડ ઓલ્ટરનેટિવ. પણ રિટર્ન શ્યોર છે? રિટર્નમાં જેમ કે આપણે અશ્યોર્ડ રિટર્ન જેવું કાંઈ એમાં છે નહીં, બટ વી નો વોટ ઇઝ ધ માર્કેટ. આપણને ખબર છે 8 to 9% કાઇન્ડ ઓફ રેન્ટલ yield આમાં મળી શકે છે. સો વી કેન એક્સપેક્ટ સમથિંગ અરાઉન્ડ ઓવર ધેર. ઓકે, અત્યાર સુધી ઘણા નિયમો એવા હતા કે જેના લીધે કદાચ આ 1 વર્ષ દરમિયાન પણ કોઈ રીટ્સ આવ્યું નહીં. અત્યારે થોડા નિયમ હળવા કરીને એમાં બીજું એક ઉમેરો થયો છે કે લગભગ અંડર કન્સ્ટ્રક્શન એટલે કે બાંધકામ હેઠળ એવા રહેણાંક કે જે પ્રોપર્ટીઝ છે એમાં પણ રીટ્સ આવી શકે છે, એટલે 20% રીટ્સ કરી શકાય. એ કઈ રીતે પોસિબલ છે? હા, એટલે જેમ કે આપણે જોયું કે 80% ઓફ ધ ઇન્વેસ્ટમેન્ટ હેઝ ટુ બી ઇન પ્રોપર્ટી વિચ ઇઝ રેડી એન્ડ અર્નિંગ ઇન્કમ. હવે આ ટાઈપની જે પ્રોપર્ટી રેડી છે એમાં રિટર્ન ઇઝ ગોઈંગ ટુ બી લિમિટેડ. તો રિટર્નને ઇન્ક્રીઝ કરવા માટે એ લોકોને 20%ની રૂમ આપી છે કે 20% તમે અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરી શકો છો. હવે અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટીમાં આપણે જોયું છે કે એપ્રિસિએશન વધારે થાય છે, કેપિટલ એપ્રિસિએશન થાય છે. તો આ એક ફ્લેક્સિબિલિટી આપી છે રીટ્સને કે તમે તમારી ઇન્કમને એનહાન્સ કરવા માટે અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટીમાં બી 20% સુધી ઇન્વેસ્ટ કરી શકો છો. તો ઓવરઓલ જોયું કે રીટ્સ એક કહી શકાય રોકાણ માટેનો જ એક ટૂલ છે, એટલે કે રિયલ એસ્ટેટ ઇન્વેસ્ટમેન્ટ ટ્રસ્ટ છે જે તમારા પૈસા આ રિયલ એસ્ટેટ પ્રોજેક્ટ્સમાં નાખશે અને ત્યાંથી જે રેન્ટલ ઇન્કમ આવશે એના 90%ની જે રેન્ટલ ઇન્કમ હશે એ રીટ્સના જે રોકાણકારો હશે એમને મળશે. એટલે તમને લગભગ આશરે 7 થી 8% રિટર્ન તમને અહીંયાથી રીટ્સમાંથી મળી રહેશે. પણ મોટા ઇન્સ્ટિટ્યુશનલ અથવા મોટા રોકાણકારો છે તે આમાં રોકાણ કરી શકે છે, ના કે નાના રોકાણકારો. તો આ ખાસ સમજવા જેવું હતું કે રીટ્સ શું છે અને કઈ રીતે કામ કરે છે. તો મોટે ભાગે બધી જ માહિતી આવી ગઈ છે. કોઈ એવી માહિતી લાગે છે પરેશજી જે છૂટી જતી હોય? આઈ થિંક હવે આપણે રેગ્યુલેશન જ્યારે લોન્ચ થાય છે લીડ્સ ત્યારે વધારે ખબર પડશે. અત્યાર સુધી તો બધી ક્લેરિટી આવી ગઈ છે. તો હોપફુલી 6 મહિનામાં વિથિન 6 months વી કેન સી ફર્સ્ટ રીટ્સ ગેટિંગ લોન્ચ. અને એક વખત લોન્ચ થશે ત્યારે વધારે ક્લેરિફિકેશન આવશે કે આમાં કેવી રીતે મેનેજ થાય અને હોપફુલી ચેન્જીસ થતા રહેશે. હોપફુલી 6 મહિનાની અંદર એક રીટ્સ આવશે અને ત્યારે એ કઈ રીતે એનું મેકેનિઝમ છે એ જોઈને પછી કદાચ બીજા રીટ્સ આવવાની પહેલ થાય અને રોકાણકારો આગળ આવે અને એમને સારા રિટર્ન મળે એવી જ આશા. તો રીટ્સને તો સમજી લીધું છે, પણ આપણા રોકાણકારોની મૂંઝવણનો ઉકેલ મેળવવાનો સમય આવી ગયો છે. સૌથી પહેલાં સવાલ આપણને મળ્યો છે ઈમેલ દ્વારા રાજેશ પટેલનો. તેમણે પૂછ્યું છે કે હાલમાં જ દિલ્હી હાઈકોર્ટનો અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટી પર સર્વિસ ટેક્સ ન લાગે એવો આદેશ આવ્યો છે. તો એમને જાણવું છે કે હાલમાં અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટીમાં સર્વિસ ટેક્સ ભરવો પડશે કે નહીં? હા, એક બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન એમને રેઝ કર્યો છે. હાલમાં જ આપણે જોયું છે કે દિલ્હી હાઈકોર્ટે ઓર્ડર પાસ કર્યો છે કે અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટીમાં તમારે સર્વિસ ટેક્સ ના ભરવો પડે. આ એક ટેકનિકલ રીઝનની લીધે એ લોકોએ આ ટાઈપનો ચુકાદો પાસ કર્યો છે. હવે આપણે ખબર છે કે આપણે છેલ્લા 3-4 વર્ષથી સર્વિસ ટેક્સ અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટી પર પે કરી રહ્યા છે. અને આ ચુકાદો આવ્યા પછી બી મને નથી લાગતું કે વધારે રિલીફ રિટેલ ઇન્વેસ્ટરને અત્યારે મળી શકે છે, હાઉસ બાયર્સને. કેમ કે આ એક તો દિલ્હી હાઈકોર્ટનો ઓર્ડર છે અને દેર ઇઝ એવરી પોસિબિલિટી દેટ ધ ગવર્મેન્ટ મે ગો ટુ ધ સુપ્રીમ કોર્ટ અગેન્સ્ટ ધીસ ઓર્ડર. કેમ કે આ ઓર્ડરની જો પાસ થઈ જશે, એપ્લિકેબલ થઈ જશે તો ગવર્મેન્ટને બહુ જ ભારી પડશે. એક તો એમનું નોટ ઓનલી ફ્યુચર સોર્સ ઓફ ઇન્કમ, આપણને ખબર છે કે સર્વિસ ટેક્સ ઇઝ અ બિગ સોર્સ ઓફ ઇન્કમ ફ્રોમ ગવર્મેન્ટ, અને ફ્યુચર સોર્સ ઓફ ઇન્કમ એ લોકોની બંધ થઈ જશે ફ્રોમ ધીસ આ જરિયામાંથી. પણ એ લોકોએ જે ટેક્સ કલેક્ટ કર્યો છે એ બી રિફંડ કરવો પડશે પ્રોપર્ટી બાયર્સને અલોંગ વિથ ઇન્ટરેસ્ટ. અને આ ઇટ્સ કોલ બી અ સિરિયસ પ્રોબ્લમ ફોર ધ ગવર્મેન્ટ, નોટ ઓનલી ફ્રોમ ફાઇનાન્શિયલ પોઈન્ટ ઓફ વ્યૂ, ફ્રોમ ધ એડમિનિસ્ટ્રેટિવ પોઈન્ટ ઓફ વ્યૂ. કેમ કે એટલા બધા લોકો છે એમને રિફંડ કેવી રીતે કરશે? પણ તમે જુઓ તો એક રીતે સર્વિસ ટેક્સ એના પર લાગે છે એ આપણે લક્ઝરિયસ પ્રોડક્ટ્સ હોય અથવા આપણે એના પર કોઈક આનંદ મેળવી શકતા હોય, જેમ કે આપણે કોઈ શોપિંગ કરવા ગયા, ક્યાંક જમવા ગયા, એવા પર જો સર્વિસ ટેક્સ લાગે છે તો સમજીએ કે ચલો આ એક લેઝરની વસ્તુ છે જેને તમે આનંદ માણવા જઈ રહ્યા છો. પણ ઘર એક એવી વસ્તુ છે જેના પર આપણે કદાચ એક આખા જીવનભરની મૂડી લગાવી દેતા હોઈએ છીએ, એના પર સર્વિસ ટેક્સ યોગ્ય છે ખરો? જો ગવર્મેન્ટનું ડેફિનેશન એ છે કે હમણાં જુલાઈ 2012 પછી ગવર્મેન્ટે ડેફિનેશન સર્વિસ ટેક્સનું ચેન્જ કરી નાખ્યું છે. અને બધી ટાઈપની સર્વિસીસ, એવરી કાઇન્ડ ઓફ સર્વિસીસ, તમે ટેલિફોન યુઝ કરો છો ટેલિફોનમાં લાગે છે સર્વિસ ટેક્સ, ઇન્ટરનેટ યુઝ કરો છો એમાં લાગે છે, ટ્રાવેલ કરો છો ટ્રાવેલની ટિકિટ બુક કરો છો બધામાં સર્વિસ ટેક્સ લાગે છે. તો એક્સેપ્ટ 5-6 આઇટમ્સ જે ગવર્મેન્ટે લિસ્ટમાં રાખ્યું છે
એ છોડીને બધી જ આઇટમ ઉપર સર્વિસ ટેક્સ લાગે છે. ગવર્મેન્ટનો વ્યૂ એ છે કે જ્યારે ડેવલપર બિલ્ડિંગ કન્સ્ટ્રક્ટ કરે છે હી ઇઝ પ્રોવાઇડિંગ અ સર્વિસ. તો ઇફ ઇઝ પ્રોવાઇડિંગ અ સર્વિસ ટેક્સ વિલ બી એપ્લિકેબલ. ઓકે, તો અત્યારે જે રીતે એમનો સવાલ આવે છે કે તો એમને અત્યારે ભરવો પડશે કે નહીં, તો એના પર શું ઉકેલ હોઈ શકે? જો અત્યારે તો આપણે એવું કાંઈ ક્લેરિફિકેશન ક્યાંયથી આવી નથી. ડેવલપર્સ બધા સર્વિસ ટેક્સ કલેક્ટ કરી રહ્યા છે. એ લોકો પાસેથી એવી કાંઈ નોટિફિકેશન ગવર્મેન્ટ પાસેથી નથી આવી કે તમારે ટેક્સ નથી કલેક્ટ કરવું. તો ડેવલપર્સ વિલ કન્ટિન્યુ ટુ કલેક્ટ સર્વિસ ટેક્સ. અને જેમ કે મેં કીધું કે આમાં એવરી પોસિબિલિટી છે ગવર્મેન્ટ આ કોર્ટની અગેન્સ્ટ સુપ્રીમ કોર્ટમાં જાય. વન્સ અ મેટર ગોઝ ઇન ટુ સુપ્રીમ કોર્ટ તો પછી આ પર્ટિક્યુલર ઓર્ડર આવ્યો છે એ ઇમ્પ્લિમેન્ટ નહીં થાય. તો વીલ હેવ ટુ વેઇટ ટિલ ધ ટાઈમ વી ગેટ ક્લેરિફિકેશન ફ્રોમ ધ સુપ્રીમ કોર્ટ. એક વખત સુપ્રીમ કોર્ટનો જજમેન્ટ આવી ગયો અને સુપ્રીમ કોર્ટ કહે કે આમાં ટેક્સ નહીં લેવી થાય તો રિલીફ મળશે હાઉસ બાયર્સે અને દેર ઇઝ અ પોસિબિલિટી દે કેન ક્લેમ રિફંડ. બટ એવી બી શક્યતા છે કે સુપ્રીમ કોર્ટનો ઓર્ડર આવ્યા પછી બી ગવર્મેન્ટ કેન મેક ચેન્જીસ ઇન ધ સર્વિસ ટેક્સ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સમાં અને જે બી ટેકનિકલ ડિફેક્ટ્સ આ ઓર્ડરમાં આઈડેન્ટિફાઈ થઈ છે એ રેક્ટિફાઈ કરી અને ચેન્જીસ કરીને સર્વિસ ટેક્સ ઇમ્પ્લિમેન્ટ કરશે જ. તો આમાં ઓલ્થો ઓર્ડર પાસ થયો છે પણ મને નથી લાગતું એની બેનિફિટ હાઉસ બાયર્સને વધારે મળે. બિકોઝ ગવર્મેન્ટ ઇઝ નોટ ગોઈંગ ટુ લેટ ગો ઓફ સર્વિસ ટેક્સ ઓન હાઉસિંગ. કે સર્વિસ ટેક્સથી એમની ઘણી સારી આવક થાય છે તો તેઓ જતી તો નહીં કરે, એના માટે ચોક્કસ એક સારી ફાઇટ આપશે. એટલે તમે અત્યારે લ્યો કે પછી તમને કદાચ આપવું તો પડશે જ. અત્યારે એક સહુલિયત છે કે તમે અત્યારે આપી દો અને થાય ત્યાર પછી તમે રિફંડ માટે કદાચ એક એપ્લાય કરી શકો છો અને તમને ઉતાવળ હોય તો તમે ઘર અત્યારે લઈને આ બધી પ્રોસિજર આગળ કમ્પ્લીટ કરી શકો છો. અધરવાઇઝ સુપ્રીમ કોર્ટનો જ્યાં સુધી ઓર્ડર નહીં આવે કે જ્યાં સુધી પોતે ડેવલપર સામેથી આના પર નહીં પહેલ કરે ત્યાં સુધી કદાચ આ જવું મુશ્કેલ દેખાઈ રહ્યું છે. પણ આ સિચ્યુએશન કદાચ ફક્ત આમની નહીં પણ ઘણા બધા એવા હોમ બાયર્સની હશે જે આજે ઘર ખરીદવા માગે છે અને એમના જો 2-3 લાખ રૂપિયા પણ એમાં બચી જતા હોય તો એક મોટી મૂડી થઈ જતી હોય છે જે કદાચ આના થકી બચી શકે. તો હજી એના પર થોડી ક્લેરિટી આવે પછી જ કોઈ નિર્ણય લઈ શકાય. એક્ઝેક્ટલી. આમાં હજુ એક પોઈન્ટ ધ્યાનમાં રાખવાનું છે કે જે તમે સર્વિસ ટેક્સ પે કરો છો ડેવલપરને, ડેવલપર પોતા પાસે નથી રાખતો. હી પુટ્સ ડિપોઝિટ્સ ડાયરેક્ટલી વિથ ધ ગવર્મેન્ટ. તો તમારે રિફંડ બી જોતું હોય તો યુ કેન નોટ અપ્રોચ ધ ડેવલપર. તમારે ગવર્મેન્ટ પાસેથી જ રિફંડનું લેવું પડશે. તો એના માટે કઈ ઓફિસમાં જઈને એમને અપ્લાય કરવું પડશે? અગર અત્યારે રિફંડ તો જો કાંઈ આગળ આવ્યું ક્લેરિફિકેશન નથી. અત્યારે તો ક્લેરિફિકેશન નથી. પછી ઇન કેસ કોર્ટનો ઓર્ડર આવે તો આઈ એમ શ્યોર અલોંગ વિથ દેટ ઓર્ડર દે વિલ ઓલ્સો ગાઈડલાઇન્સ આપશે કે કેવી રીતે આ રિફંડ કરવું. ઓકે, એટલે અત્યારે કોઈ જ સ્પષ્ટતા નથી આ નિર્ણય પર, એટલા માટે કદાચ આ કન્ફ્યુઝન હજી હોઈ શકે. પણ અમે આગળના એપિસોડમાં તમારી આ કન્ફ્યુઝન દૂર કરવાની ચોક્કસ એક પહેલ કરશું. આગળ વધી એક SMS આવ્યો છે. આગળનો સવાલ છે દીપક શુક્લાનો. તેમણે પૂછ્યું છે કે મારે ગોરેગાંવમાં 60 સ્ક્વેર યાર્ડનું બનેલું ઘર લેવું છે. મારું બજેટ લગભગ 80 લાખ છે. મને ગોરેગાંવમાં કયા પ્રોજેક્ટ મળી શકે? જો એમને કીધું છે 60 સ્ક્વેર યાર્ડ એટલે અપ્રોક્સિમેટલી અબાઉટ 650 જેટલું સ્ક્વેર ફીટ જેટલું 600-650 સ્ક્વેર ફીટ જેટલું હાઉસ થાય. તો ગોરેગાંવમાં વેસ્ટમાં એક પ્રોજેક્ટ આવી રહ્યો છે લિંક રોડ અને SV રોડની વચ્ચે સેઠિયા સી વ્યૂ કરીને. ત્યાં 1 BHK અપાર્ટમેન્ટ્સ મળી રહ્યા છે. અપ્રોક્સિમેટલી આ જ 650 સ્ક્વેર ફીટ જેટલું એનું બિલ્ટઅપ એરિયા છે અને 84-85 લાખ સુધીના બજેટમાં એમને આ મળી શકે છે. લોકેશન ઘણું સારું છે. પ્રોજેક્ટ ઇઝ એટ એડવાન્સ સ્ટેજ ઓફ કન્સ્ટ્રક્શન ને 6 મહિના કે વર્ષની અંદર જ આનું પોઝિશન બી મળી જશે. તો આ એક ઓપ્શન ગોરેગાંવમાં છે. આ સિવાય મલાડ ઈસ્ટમાં બી એમને જોતા હોય તો એક નવું પ્રોજેક્ટ લોન્ચ થયું છે ટાવર 28 કરીને મલાડ ઈસ્ટમાં સ્ટેશન પાસે જ છે. અહીંયા બી એમને આ જ રેન્જમાં 1 BHK મળી જશે. પણ આ એક પ્રી લોન્ચમાં છે પ્રોજેક્ટ, એને કમ્પ્લીટ થતાં વાર લાગશે. તો એમને વેઇટ કરવું હોય દેન ધીસ ઇઝ વન ઓપ્શન. આના સિવાય આગળ હાઈવેમાં કાંદીવલીમાં રિવાલી પાર્ક કરીને એક પ્રોજેક્ટ બની રહ્યો છે વિચ ઇઝ અ વેરી ગુડ ટાઉનશીપ પ્રોજેક્ટ. અહીંયા બી 1 BHKનું ઓપ્શન છે. હાલાકી અહીંયા રેટ થોડો વધારે છે. એમને એનું બજેટ એક્સટેન્ડ કરીને અબાઉટ 90 લાખ ટુ 1 કરોડ સુધી જવું પડશે. પણ આ એક બ્રાન્ડેડ પ્રોજેક્ટ છે વિથ ઓલ ધી એમ્યુનિટીઝ. તો આમાં બી કન્સિડર કરી શકે છે. ઓકે, એટલે કહી શકાય કે પાછલા વર્ષોમાં જે 1 BHK ભૂલાઈ ગયા હતા સબબમાં હવે રીવેમ્પ થઈ રહ્યા છે. હવે કદાચ ડેવલપરને જરૂર પડી રહી છે કે હવે જો નાના ઘરો નહીં બનાવાય તો કદાચ વેચવાનું મુશ્કેલ થઈ શકશે. એટલા માટે હવે 1 BHKની પાછી શરૂઆત થઈ છે. એક્ઝેક્ટલી. આપણે જોઈ રહ્યા છીએ કે અત્યારે ડેવલપર્સને વેચવું અફોર્ડેબિલિટી ઇઝ એન ઇશ્યુ. અત્યારે બોમ્બેમાં તમને નાનામાં નાનું અપાર્ટમેન્ટ 2 BHKનું બી જોતું હોય તો 1 કરોડથી ઓછામાં તમને ક્યાંય આઉટસ્કટ્સ ઓફ બોમ્બેમાં બી નહીં મળે. થાના ને દહીસર ને અહીંયા બી તમને ઓલમોસ્ટ 1 કરોડ તો જોશે જ.
તો આ બધું જોતાં ડિમાન્ડ અત્યારે જે આપણે જોઈ રહ્યા છીએ 50 લાખ 60 લાખ 1 કરોડની રેન્જમાં વધારે ડિમાન્ડ છે. તો બે ઓપ્શન છે બાયર્સ પાસે. આઈધર દે ગો ઓન ધ આઉટસ્કર્ટ્સ આઉટસાઇડ ધ સિટી એન્ડ ટેક અ બિગર અપાર્ટમેન્ટ 2 બેડરૂમ જોતું હોય તો એમને થાનાની આગળ કે અહીંયા મીરા રોડની આગળ જવું પડશે વેસ્ટર્ન લાઇનમાં, કાં તો તમે નાનો અપાર્ટમેન્ટ લ્યો વિથિન ધ સિટી લિમિટ. તો નાના અપાર્ટમેન્ટની ડિમાન્ડ ઘણી છે, વેરાઝ સપ્લાય નથી, બિકોઝ બિલ્ડર્સને એટલું પ્રોફિટેબલ નહોતું નાના અપાર્ટમેન્ટ બનાવવું. પણ અત્યારે સિચ્યુએશન જોતાં કે અપાર્ટમેન્ટ્સ વેચાતા નથી, બિલ્ડર્સ હેવ સ્ટાર્ટેડ મેકિંગ સ્મોલર અપાર્ટમેન્ટ્સ અગેન. ઓકે, તો હવે આગળના દિવસોમાં પણ 1 BHK પાછા જોવા મળી શકે એવી અપેક્ષા અને તમારા બજેટમાં તમને ઘર મળી રહે એવી જ અપેક્ષા. આગળ એક ઈમેલ આવ્યો છે ગૌરવભાઈનો. તેમનો સવાલ છે કે મારી પાસે કાંદિવલીમાં એક હાઈરાઇઝ બિલ્ડિંગમાં 1200 સ્ક્વેર ફીટનો ફ્લેટ છે. મેં આ ફ્લેટ રોકાણ માટે લીધો હતો અને મેં પહેલાં આ ઘરને ભાડે આપ્યું હતું અને જેનું 40,000 ભાડું એમને મળતું હતું. હવે મને આટલું રેન્ટ નથી મળી રહ્યું. શું હાલમાં રેન્ટલ માર્કેટ સ્લગિશ છે? મારે થોડી રાહ જોવી જોઈએ કે આ ફ્લેટ વેચી દેવો જોઈએ? જો એમની વાત બરાબર છે, અત્યારે રેન્ટલ્સ હેવ કમ ડાઉન, રેન્ટલ માર્કેટ સર્કિશ છે કેમ કે સપ્લાય ઘણી ઇમ્પ્રૂવ થઈ રહી છે. તો ઘણા બધા ઓપ્શન્સ લોકો પાસે છે રેન્ટ પર અપાર્ટમેન્ટ લેવા માટે. એટલે બધી જ જગ્યાએ બોમ્બેમાં ખાસ કરીને વેસ્ટર્ન સબર્બ્સમાં રેન્ટલ ઓછા થઈ રહ્યા છે. આઝ ફાર એઝ ધ પ્રોપર્ટી ઇઝ કન્સર્ન વેધર એમને રાખવું જોઈએ કે વેચી નાખવું જોઈએ. આ કાંદિવલીમાં સબર્બ્સમાં આપણે જોયા છે કે આખા બેલ્ટમાં અંધેરીથી લઈને બોરીવલીની બેલ્ટમાં ઘણા બધા નવા મકાનો બની રહ્યા છે. સપ્લાય બહુ જ આવી રહી છે, એની લીધે પ્રાઇસ વિલ ઓલવેઝ બી અંડર પ્રેશર. તો અંડર કન્સ્ટ્રક્શનમાં ઘણા બધા મકાન છે. અત્યારે ડિમાન્ડ છે રેડી મકાનની. તો એમની પાસે રેડી અપાર્ટમેન્ટ છે, એમને ઇન્વેસ્ટમેન્ટનો જ ઓબ્જેક્ટિવ છે. તો અત્યારે એમને હજુ સારા પ્રાઇસમાં મળતું હોય, વેચાતું હોય તો મારો હિસાબે એ લોકોએ વેચી નાખવા જોઈએ, બિકોઝ આઈ ડોન્ટ થિંક રેન્ટલ ઇન્કમ વિલ રિયલી ગો અપ મચ. ને એ વેઇટ કરશે તો ઉલટાનો વેચવામાં ડિફિકલ્ટ થશે કેમ કે નવા બીજા મોડર્ન ટાવર્સ બી આવી રહ્યા છે ને ત્યાંથી કોમ્પિટિશન થશે તો વેચવું વધારે આગળ જઈને ડિફિકલ્ટ થઈ જશે. અત્યારે સારો પ્રાઇસ મળતો હોય તો વેચવામાં જ સારું છે. તો આવા ઘણા ઇન્વેસ્ટર હશે જે ખાલી કહી શકાય કે એક સેકન્ડ હોમ લેતા હશે કે જ્યાંથી ઇન્કમ જનરેટ થાય. જો આ ફ્લેટ ચલો એ લોકો તેઓ વેચી દે છે ગૌરવભાઈ, તો ક્યાં રોકાણ કરશે જ્યાંથી તેમને રેન્ટલ સારી ઇન્કમ મળે? રેન્ટલની માટે આપણે રેન્ટલ પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈએ તો કમર્શિયલ પ્રોપર્ટી ઇઝ અ મચ બેટર ઓપ્શન. કમર્શિયલ પ્રોપર્ટીમાં તમને 7 થી 8% રિટર્ન મળી જાય. વેરાઝ રેસિડેન્શિયલ પ્રોપર્ટીમાં લોકો ઇન્વેસ્ટ કેપિટલ એપ્રિશિએશન માટે કરે છે. તમે એક પ્રાઇસમાં જ્યારે લોન્ચ થતું હોય કે નવું કન્સ્ટ્રક્શન થયું હોય ત્યારે તમે પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરો, તમે વેઇટ કરો તો ઓવર પીરિયડ ઓફ ટાઈમ એની ભાવ વધી જાય. તો કેપિટલ એપ્રિશિએશન માટે વધારે પડતા રોકાણ થતી હોય છે રેસિડેન્શિયલમાં. તો અગર તમને સ્ટડી ઇન્કમ રેન્ટલ ઇન્કમ જ જોતી હોય તો કમર્શિયલ પ્રોપર્ટી વિલ બી અ મચ બેટર ઓપ્શન. બટ કમર્શિયલ પ્રોપર્ટીમાં તમારું ટિકિટ સાઇઝ વધારે રહેવું જોઈએ અને તમે ઓબ્વિયસલી 1 કરોડની ઉપર છે. આ તમારી જે પ્રોપર્ટી કહો છો એની વેલ્યુ 1 કરોડની ઉપર જ છે. તો આ તમે વેચીને અત્યારે નાની એક કમર્શિયલ ઓફિસ કાં તો રિટેલ સ્પેસ લઈ લેશો તો એમાંથી રેન્ટલ ઇન્કમ તમને વધારે મળશે. ઓકે, તો તમારું મત છે કે અત્યારે રેન્ટલ ઇન્કમ જો જનરેટ કરવી હોય તો ફ્લેટમાં નહીં પણ કમર્શિયલ પ્રોપર્ટીમાં કરવું જોઈએ. કમર્શિયલ પ્રોપર્ટી પહેલાં આપણે જોતા હતા કે કદાચ BKC બાજુને વધારે બનતી દેખાઈ હતી, પણ એટલી કદાચ રોકાણ કરવાની બધાની એક લિમિટ ન હોઈ શકે. સમજો આ ભાઈ પાસે જો હાઈરાઇઝ બિલ્ડિંગમાં અગર કાંદિવલીમાં 2 BHK છે કે 1200 સ્ક્વેર ફીટનો એરિયા એટલે 2 BHK જ હશે, તો શું આ ઘર વેચે છે તો એમને લગભગ 1 થી 1.5 કરોડ રૂપિયા મળશે. કાંદિવલી કે બોરીવલી મલાડ જેવા એરિયામાં એમને આ જ ભાવમાં ક્યાંય દુકાન મળી શકે ખરી સારા મોકા? રાઈટ. અત્યારે આપણે જોઈ રહ્યા છે કે ઇવન ઇન એરિયાઝ લાઈક ગોરેગાંવ ને મલાડ કમર્શિયલ ઓફિસીસ આવી રહી છે અને ખાસ કરીને નાની કમર્શિયલ ઓફિસીસ આવી રહી છે. તો આઈ એમ શ્યોર ઇફ હી સર્ચેસ અરાઉન્ડ મલાડ કાંદિવલીમાં એમને ડેફિનેટલી આ પ્રાઇસમાં એક નાની ઓફિસ સ્પેસ મળી જશે. ઓકે, તો આ એરિયામાં તમે સર્ચ કરશો તો તમારા બજેટમાં તમને સારી પ્રોપર્ટી, સારો દુકાન, એક ઓફિસ મળી જશે જ્યાં તમે રોકાણ કરીને સારી રેન્ટલ ઇન્કમ મેળવી શકો છો. તો અત્યારે ઝડપથી તમને આ પ્રોપર્ટીમાંથી નીકળવાની સલાહ મળે છે. ત્યારે જ આપનો ખૂબ ખૂબ આભાર પરેશજી, અમારી સાથે આ ચર્ચામાં જોડાયા અને આટલી કહી શકાય કે સિમ્પલ લેંગ્વેજમાં આ બધી મુશ્કેલીઓને હલ ઉકેલ મેળવી આપ્યો એટલા માટે. ત્યારે જો પ્રોપર્ટી સંબંધિત માહિતી માટે તમે અમને ફક્ત પ્રોપર્ટી ગુરુ લખી 51818 પર મેસેજ કરી શકો છો અથવા અમારા ઈમેલ એડ્રેસ propertyguru@network18